કડલાના દીનદયાળ પોર્ટમાં ખાનગી ક્રેન ઓપરેટરોની વિવિધ માંગ મુદ્દે કોઈ નિરાકરણ ન થતાં આજની પહેલી શિફ્ટથી પોર્ટમાં ખાનગી ક્રેન ઓપરેટર દ્વારા કાર્ગો હેન્ડલિંગની તમામ કામગીરી સામૂહિક રીતે બંધ રાખીને અનિશ્ચિત મુદ્દતની હડતાળ યોજવામાં આવી છે. આ આંદોલન માટે પ્રાઇવેટ સ્કિલ અનસ્કિલ વર્કર્સ યુનિયન ઇસ્ટ વેસ્ટ કચ્છ નામના સંગઠનની રચના કરવામાં આવી છે, જેના કાર્યકારી પ્રમુખ તરીકે પૂર્વ સાંસદ પૂનમબેન જાટની વરણી કરાઈ છે. તેમની આગેવાનીમાં આથી શરૂ થયેલા આંદોલનમાં વિવિધ કન્નડગત સમસ્યાઓનું નિરાકરણ લાવવા માંગ કરાઈ છે. પ્રત્યેક શિફ્ટમાં એક ક્રેન ડ્રાઈવર રાખીને તેને મહેનતાણા પેટે 8 કલાકના 500 રૂપિયા તેમજ લંચ બ્રેક અને લંચ ખર્ચ ચૂકવવામાં આવે. ખાનગી ક્રેન ડ્રાઈવરોને પોર્ટમાં કાચા કામદાર તરીકે સમાવેશ કરાય. કેઝ્યુઅલ વર્કરોને 8 કલાકના 350 રૂપિયા ચૂકવવામાં આવે. ક્રેન ઓપરેટર અને વર્કરોને ચા નાસ્તો અથવા તેનો ખર્ચ ચૂકવવામાં આવે. ઇજાગ્રસ્ત કામદારને દૈનિક મહેનતાણું ચૂકવાય. ચાલુ ફરજે અકસ્માતમાં મૃત્યુ પામેલા વર્કરને આર્થિક સહાય ચૂકવવામાં આવે. પીએફ કાપવામાં આવે, સેફટીના સાધનો આપવામાં આવે તેવી માંગ સંગઠનના કાર્યકારી પ્રમુખ પૂનમબેન જાટ દ્વારા કરાઈ હતી. તેમજ સરકારી ક્રેન ઓપરેટરોને ક્રેન ઓપરેટ કરતા આવડતું નથી અને તેઓ ફક્ત બાયોમેટ્રિક હાજરી પુરાવીને ચાલ્યા જતા હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો, ત્યારે આ મામલે પણ સઘન તપાસ કરાય તેવી માંગ કરાઈ હતી. આજે 27 ઓગસ્ટથી 7 દિવસની અચોક્કસ રીતે હડતાલ તો નહીં કહું, બહિષ્કાર, કોઈ પણ કામે નહીં જાય. અને 250 જેટલા લોકો છે, એ લોકોએ ડિસાઇડ કર્યું કે અમે કોઈ પણ કામે આજથી જવાના નથી. અને જો અમારા પ્રશ્નોને વાચા આપશો, પગાર વધારો કરશો ને જે અમારી માંગણીઓ છે એ લોકોની માંગણીઓ બિલકુલ યોગ્ય છે. સૌથી પહેલા બીજા પોટોમાં જે ક્રેન ઓપરેટર છે એ લોકોને 500 રૂપિયા પગાર છે, પણ અહીંયા કડલાપોર ટ્રસ્ટમાં 300 રૂપિયા આપે છે. અને જે મજૂરો છે એને 180 રૂપિયા રોજના 8 કલાકના મળતા હોય છે, જ્યારે કે બીજા પોટોમાં ત્યાં એ લોકોને 350 મળે છે. એટલે આ એ લોકોની સૌથી પહેલી માંગણી છે. અને બીજું કોઈ એ લોકોને ચાય નાસ્તો કે એવું કાંઈ આ પોટમાં આપવામાં આવતું નથી, જો કે બીજા પોટોમાં આ સગવડ મળે છે. અને જો આ કોઈ પણ એક્સિડન્ટ થઈ જાય તો જે ખાનગી પોર્ટ ઓપરેટરો છે એ લોકોને દવા દઈ અને ઘરે બેસાડી દે છે, અને કોઈ પણ જાતનું એમાં એ લોકોને, અને કોઈનું મૃત્યુ થઈ જાય ને તો હદ તો એટલી છે કે ત્યારે પણ એ લોકોને કોઈ પૈસા મળતા નથી. એટલા હદ સુધી કે કોઈ એફઆઈઆર તક નોંધાતી નથી. જો એફઆઈઆર થાય તો સરકાર તરફથી પણ થોડી સહાય મળે, પણ આવી પણ કોઈ સગવડ કંડલાપોર ટ્રસ્ટમાં નથી. એટલે હવે આજથી એકદમ સક્સેસફુલ હડતાલ રહી છે. બધાએ કામનું બહિષ્કાર કર્યું છે. અને હું તંત્રને એક વિનંતી કરું છું કે આજે આ લોકોની માંગણીઓ છે બિલકુલ યોગ્ય છે, અને પબ્લિક ગ્રીવન્સનો પ્રશ્ન છે, એટલે આનું કોઈ જલ્દી ઉકેલ આવે તો 250 પરિવાર જે પોતાની બધા બીજા પોટોમાં જે સગવડો મળે છે એ જ માંગણી કરી રહ્યા છે, તો એવી એમની માંગણી પૂરી થાય એવું ઈચ્છું છું. ને મારો પૂરો સપોર્ટ છે એમને, અને એ હડતાળ સક્સેસ રહેશે એવું પૂરો વિશ્વાસ છે મને.